પંજાબી દાલ ફ્રાય કે દાલ તડકા ગમે એટલા ખાઈએ પણ આપણે ગુજરાતી દાળનો સ્વાદ બીજે ક્યાંય નહીં। કિચન સિરીઝમાં આજે આપણે 3 પ્રકારની ઓરિજિનલ ગુજરાતી દાળ બનાવવાના છીએ। પણ ઘણા કહેશે કે દાળ બનાવવામાં નવાઈ શું, એ તો બધાને આવડે, પણ ના, એવું તો બિલકુલ નથી। આજનો વિડીયો ખાસ એ લોકો માટે છે જે નવી રસોઈ શીખતા હોય અને એ સાથે જ ઘણા વ્યુઅરની ડિમાન્ડ હતી કે ગુજરાતી દાળ કેટલા માપથી કઈ રીતે બનાવવી જેથી પતલી દાળ હોય ને તો ઠંડી થયા પછી પાણી ઉપર ના આવે અને ઘાટી દાળ બનાવીએ ને તો લચકો દાળ બની ના જાય। તો આજે આ વિડીયોમાં બધી માહિતી સાથે 3 પ્રકારની ગુજરાતી દાળ બનાવીએ। આજે બધી વસ્તુનું માપ 2 વ્યક્તિ માટે બની શકે ને તે રીતે લીધું છે। પ્રથમ 2 સ્વાદની અલગ અલગ તુવેર દાળ બનાવશું, જેના માટે 1/4 કપ તેલવાળી તુવેર દાળ કુકરના ખાનામાં લઈશું। તેલવાળી તુવેર દાળ સાફ કરવા માટે હુંફાળું ગરમ પાણી ઉમેરશું અને પછી ઘસી અને સાફ કરવાની છે। ગુજરાતી ઘરમાં તેલવાળી તુવેર દાળ વપરાય છે અને વર્ષોથી આખા વર્ષ માટે ઘઉં ચોખાની જેમ તેલવાળી તુવેર દાળ સાથે જ લેવાય છે। સ્વાદમાં સરસ તુવેર દાળ બનાવવા માટે તુવેર દાળ છે તે સારી બ્રાન્ડની જ અને નાના દાણાની જ પસંદ કરવાની। ગરમ પાણીથી સાફ કરતા દાળમાં તેલ અલગ થાય એટલે આવું સફેદ થયેલું પાણી બહાર કાઢી લઈશું। લગભગ 2 વખત હુંફાળા પાણીથી સાફ કર્યા પછી 2 અડધા કપ એટલે કે ટોટલ 1 કપ પાણી ઉમેરી દઈશું અને તેને સાઈડમાં રાખશું। આજે આપણે ગુજરાતી તુવેર દાળ સાથે બીજી કાઠિયાવાડી અડદ દાળ બનાવવાના છીએ, જેના માટે કુકરના બીજા ખાનામાં 1/4 કપ સફેદ અડદ દાળ ઉમેરશું। અડદની દાળમાં નોર્મલ રૂમ ટેમ્પરેચર પર હોય ને તેવું પાણી ઉમેરી આ દાળને પાણીમાં ઘસી અને સાફ કરશું। ગુજરાતી ઘરોમાં 6 દિવસ તુવેર દાળ બને ને તો 1 દિવસ તો સ્વાદિષ્ટ અડદની દાળ બને જ, જે રોટલા ભાખરી સાથે ખૂબ સરસ લાગે। આ દાળ પણ સાફ થયા પછી તે પાણી કાઢી અને હવે 1 કપ ચોખ્ખું પાણી ઉમેરી દઈશું, સાથે અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરશું। હવે કુકરમાં તળિયે પાણી અને સ્ટેન્ડ ઉમેર્યા પછી પહેલાં તુવેર દાળનું ખાનું ગોઠવશું, તેના ઉપર અડદની દાળનું ખાનું ગોઠવી અને ઉપર ડીશ ઢાંકી કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 3 સીટી કરી લઈશું। કુકરમાં સીટી થઈ કુકર ઠંડુ થઈ જાય ને પછી ઢાંકણ ખોલીશું। બંને દાળ બફાઈ ગઈ છે તો પહેલાં અડદની દાળનું ખાનું બહાર કાઢશું, ત્યાર પછી તુવેર દાળનું ખાનું બહાર કાઢી લઈશું। બંને દાળમાંથી પ્રથમ આપણે રોજબરોજ ઉપયોગમાં લેવાય ને તેવી તુવેર દાળ બનાવીએ। દાળ સરસ બફાઈ ગઈ છે અને 1/4 કપ દાળ સામે 1 કપ પાણી ઉમેર્યું હતું, એટલે અત્યારે આપણે વધારે પાણી નહીં ઉમેરીએ, પણ દાળને બ્લેન્ડર વડે એકદમ સરસ બ્લેન્ડ કરી લઈશું। પરફેક્ટ દાળ બનાવવા માટે દાળ વ્યવસ્થિત બ્લેન્ડ કરવી ખૂબ જરૂરી છે। દાળ બ્લેન્ડ થઈ જાય ને એટલે પ્રથમ જાડા તળિયાવાળી કઢાઈમાં 1.5 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું। ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 2 તજ લવિંગના ટુકડા, 1 બાદિયાન ફૂલ, 1 સૂકું લાલ મરચું, 1/8 ટીસ્પૂન હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું। દાળનો વઘાર શાકના વઘારથી થોડો વધારે થવા દેવાનો। જીરું સતરાય અને ગોલ્ડન બ્રાઉન થાય અને રાઈ બધી ફૂટી ઉપર આવે ને એટલે 1 ટમેટાના નાના સમારેલા ટુકડા ઉમેરી દઈશું, સાથે 1 લીલા મરચાંના નાના સમારેલા ટુકડા અને અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે। હવે વઘારમાં ટમેટા સોફ્ટ થાય ને ત્યાં સુધી મિક્સ કરી અને ટમેટાને સાતળશું। લગભગ અડધી મિનિટ સાતળ્યા પછી 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું અને તેને ટમેટા સાથે મિક્સ કરશું। મસાલા મિક્સ થઈ ગયા પછી બ્લેન્ડ કરેલી બાફેલી તુવેર દાળ છે ને તે વઘારમાં ઉમેરી દઈશું। હવે જે ખાનામાં દાળ બાફી હતી ને તેમાં 1.5 કપ પાણી ઉમેરી દઈ અને સહેજ એવું મિક્સ કરી આ પાણી પણ વઘારેલી દાળમાં ઉમેરી દેવાનું છે। ટૂંકમાં દાળ બની અને ઠંડી થયા પછી પાણી પણ ઉપર ના આવે ને વધારે થીક ના થાય ને એટલે પ્રોપર કન્સિસ્ટન્સીની તુવેર દાળ બનાવવા માટે 1/4 કપ તુવેર દાળ સાથે બફાવા સહિત ટોટલ અડધી કપ પાણી ઉમેરવાનું છે, જેથી એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીની આ દાળ બનશે। પાણી ઉમેરાઈ ગયા પછી સહેજ મિક્સ કરશો અને સાથે સાથે તેમાં 10 થી 12 સિંગદાણા અને 1 નાનો ટુકડો ગોળ ઉમેરી દઈશું। તેની સાથે 2 કોકમના ફૂલ પણ ઉમેરશું। ગુજરાતી દાળમાં ગળાશ માટે ખાંડ કરતાં ગોળ ઉમેરીને તો દાળનો સ્વાદ છે ને તે બહુ જ સરસ આવે છે। સાથે ખટાશ માટે મેં કોકમ વાપર્યા છે, પણ તેના બદલે લીંબુ અથવા આંબોળિયા પણ વાપરી શકાય છે। બધું મિક્સ કર્યા પછી દાળને લગભગ 4 થી 5 મિનિટ ઉકળવા દેવી જરૂરી છે। પરફેક્ટ માપથી દાળ વઘારી અને મસાલો કરશો ને તો ઉકળવાની શરૂઆત થતાં દાળમાંથી ખૂબ સરસ સુગંધ આવવા લાગશે। ગુજરાતી ઘણા ઘરોમાં આ રીતે લાલ મરચું પાવડર વગરની મોળી દાળ ખવાય છે, તો ઘણા ઘરોમાં લાલ તીખી દાળ ખવાય છે। માટે ઉકળતી દાળમાંથી અડધી દાળ આપણે એક વાસણમાં કાઢી લઈશું। અડધી દાળ કાઢી લીધા પછી બાકીની ઉકળતી દાળમાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈશું। હવે લાલ મરચું પાવડરને ઉકળતી દાળમાં મિક્સ કરી વધુ 1 મિનિટ ઉકળવા દઈશું, જેથી દાળમાં લાલ મરચું પાવડર છે ને તે એકદમ સરસ મિક્સ થઈ જાય। ત્યાર
ત્યાર પછી ઉકળતી આ તીખી દાળને સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી દઈશું. અહીં બે અલગ અલગ સ્વાદની તીખી અને મોળી દાળ ઉકળી રહી છે. અહીં તમે જોયું ને કે આપણે લાલ તીખી દાળમાં સમારેલી કોથમીરના પાન ઉમેર્યા, પણ હજી મોળી દાળમાં આપણે કોથમીર નથી ઉમેરી. પણ તેના માટે ખાસ અહીં આજે આપણે કોથમીરના પાન અલગ કરી અને કોથમીરની દાંડીને એકદમ ઝીણા ટુકડામાં સમારી લઈશું. દાળમાં આપણે કોથમીર તો ઉમેરીએ છીએ, પણ એક વખત આ રીતે કોથમીરની કૂણી ડાળી આ રીતે નાના ટુકડામાં કરી અને ઉમેરજો અને પછી ટેસ્ટ કરજો. દાળને આ કોથમીરની દાંડીના ટુકડા છે ને તે બહુ જ સ્વાદિષ્ટ બનાવે છે. તો એક વખત તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અહીં જુઓ, બે સ્વાદની તુવેર દાળ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કાઠિયાવાડી અડદની દાળ પણ બનાવી લઈએ. અડદની દાળ વઘારવા માટે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી કઢાઈમાં 1 ટેબલસ્પૂન ચોખ્ખું ઘી ગરમ કરવા માટે રાખશું. કારણ કે અડદની દાળનો સાચો સ્વાદ છે ને તે ઘીના વઘારને લીધે જ આવે છે. ગરમ થતાં ઘીમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. ઘણા લોકો અડદ દાળનો વઘાર અજમામાં કરતા હોય છે, તો આ જીરુંના બદલે અડધી ટીસ્પૂન અજમો ઉમેરવાનો, પણ આજે આપણે અજમાના બદલે ફક્ત જીરુંનો જ વઘાર કરશું. સાથે મીઠા લીમડાના પાન, 1 સૂકું લાલ મરચું અને 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરશું. વઘારમાં જીરું ગોલ્ડન બ્રાઉન સતરાઈને એટલે 2 ટીસ્પૂન જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને લસણ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી સાતળશું. માત્ર અડધી મિનિટ સાતળ્યા પછી 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી બધું મિક્સ કરશું. મિક્સ કરી તુરંત જ તેમાં બાફેલી અડદ દાળ ઉમેરી દઈશું. અડદ દાળ બફાવા સમયે આપણે મીઠું ઉમેરેલું છે, માટે વઘારમાં બધું મિક્સ કરી દઈશું. અડદ દાળ ઉમેરતા વઘાર છે ને તે તુરંત જ ઉપર આવી ગયો છે, તો લગભગ 3 થી 4 મિનિટ આ અડદની દાળને ઉકળવા દઈશું, જેથી તે થોડી એવી ઘટ થઈ જાય. 4 મિનિટ ઉકળ્યા પછી હવે તેમાં 1/4 કપ ખાટી છાશ ઉમેરી દઈશું. છાશને ઉકળતી દાળમાં મિક્સ કરશું. સહેજ ઉકળવા દઈશું, જેથી છાશની કટાશ છે ને તે દાળમાં ભળી જાય અને આ દાળનો સ્વાદ વધારે છે. અહીં જુઓ, બહુ વધારે ઘાટી પણ નહીં અને બહુ વધારે પતલી પણ નહીં. એકદમ સરસ ઘીના વઘાર સાથે સુગંધીદાર અડદની દાળ બની અને તૈયાર થઈ ગઈ છે. આ કાઠિયાવાડી અડદની દાળને આપણે કોથમીર વડે ગાર્નિશ પણ કરી લઈએ. ત્રણેય દાળ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગરમા ગરમ દાળ પીરસી લઈએ. પ્રથમ ઘીમાં વઘારેલી ગરમા ગરમ સુગંધીદાર અડદની દાળ પીરસી લઈશું. ત્યાર પછી સુગંધીદાર મોળી તુવેર દાળ પણ પીરસી લઈએ અને હવે છેલ્લે ગરમા ગરમ સુગંધીદાર તીખી તુવેર દાળ પણ પીરસી લઈએ. ફ્રેન્ડ્સ, આજે કિચન સિરીઝમાં મેં બધી ટિપ્સ સાથે ગુજરાતી ઘરોમાં રોજબરોજ બનાવાતી તુવેરની દાળ અને અડદની દાળ બંનેની રીત આપી છે. તમને આ બધી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો અને સાથે અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. ફરી મળશું આવતીકાલે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.